હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 10મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો જે મારા પેઇડ યુઝર છે એના માટે થોડી ઘણી એનાઉન્સમેન્ટ કરી દઉં. એક તો ગઈકાલે આપણે નવેમ્બરની વીક નંબર 3 અને વીક નંબર 4 એની ઈ મેગેઝિનની પીડીએફ છે એપ્લિકેશનમાં અપલોડ કરેલી છે. બરાબર, તો એ તમે પીડીએફ છે રીડ કરી શકો છો, ડાઉનલોડ કરી શકો છો. ઓકે, અને ડિસેમ્બરની ફર્સ્ટ વીકની જેમાં 1 થી 8 ડિસેમ્બરના કરંટ અફેરની પીડીએફ છે તમને એમાં ઈ મેગેઝિનમાં મળી જશે. બરાબર, તો 1 થી 8 ડિસેમ્બર સુધીના કરંટ અફેર છે આ ઈ મેગેઝિનમાં કવર કરેલા છે. ડિસેમ્બરનું વીક નંબર 1 નો અંક છે, બરાબર, એ પણ પબ્લિશ થઈ ચૂક્યો છે. ઓકે, માત્ર હવે 2 અંક બાકી છે, નવેમ્બરનું વીક 1 અને નવેમ્બરનો વીક 2. બરાબર, આવનારા લગભગ 5 થી 10 દિવસની અંદર એ પણ અપલોડ થઈ જશે. બાકીનું જે પેન્ડિંગ વર્ક છે, બરાબર, મોસ્ટલી બધું કમ્પ્લીટ થવા ઉપર છે. જેમ કે ટેસ્ટ છે સપ્ટેમ્બર સુધીની અપલોડ થઈ ચૂકી છે. લાસ્ટમાં મેં 2-3 દિવસ પહેલા ઓગસ્ટ અને સપ્ટેમ્બરની ટેસ્ટ છે અપલોડ કરી દીધેલી હતી. તો ઓગસ્ટ સપ્ટેમ્બરની અપલોડ થઈ ચૂકી છે. આવનારા 2-3 દિવસની અંદર તમને ઓક્ટોબરની અને નવેમ્બરની ટેસ્ટ પણ મળી જશે, સાથે સાથે ડિસેમ્બરની પણ મળી જશે. બરાબર, તો જેટલી પણ ટેસ્ટ બધી પેન્ડિંગ રહેલી છે એ પણ થઈ જશે તમારા માટે. અને જે પણ કઈ કરંટ અફેર જે પેન્ડિંગ રહેલા છે એ પણ તમને એપ્લિકેશનમાં મળી જશે. બીજું, હવે જેટલા પણ દિવસો બાકી રહી ગયા છે એ વિડીયો હવે હું યુટ્યુબમાં કન્ટિન્યુ નહીં કરું. બરાબર, તો એ બધા વિડીયો તમારે જો સ્ટડી કરવા હોય તો તમે એપ્લિકેશનમાં મારો કોર્સ પરચેસ કરી શકો છો. જે દિવાળીવાળી સ્કીમ હતી હજી સુધી મેં એક્ટિવ રાખી છે. જે દિવાળીની સ્કીમ હતી 399, બરાબર, 399 છે. બરાબર, એમાં તમને 1 વર્ષની વેલિડિટી મળે છે. ઓકે, એટલે આવનારા 1 વર્ષ સુધી તમે આપણી એપ્લિકેશનની અંદર કરંટ અફેરનો કોર્સ છે તમે એક્સેસ કરી શકશો આવનારા 1 વર્ષ સુધી. ઓકે, ત્યાં સુધી તો ક્લિયર. ઉપરાંત તમે જૂની જેટલી પણ કરંટ અફેરની પીડીએફ છે એ બધી ડાઉનલોડ કરી શકશો. આવનારી 1 વર્ષ સુધીની જે નવી પીડીએફ ટેસ્ટ અપલોડ થશે એ પણ તમે ડાઉનલોડ કરી શકશો. બરાબર, ટેસ્ટ તમે ફેબ્રુઆરી 2022 થી તમે જેટલી પણ ટેસ્ટો આપણી અપલોડ થઈ છે તો એ ફેબ્રુઆરી 2022 થી લઈ અત્યાર સુધીની આવનારી જેટલી પણ ટેસ્ટો છે એ બધી ટેસ્ટ પણ તમે કરંટ અફેરની એમાં એક્સેસ કરી શકશો. બરાબર, તો આ બધું છે તમને 399 રૂપિયામાં મળે છે. ઓકે, તો જેમને પણ ઈચ્છા હોય, બરાબર, તમે આપણી કરંટ અફેરનો કોર્સ છે બાય કરી શકો છો. એક ન્યૂઝપેપરની કિંમત તમે જોવા જાઓ, બરાબર, તો એક દિવસના 3 થી 4 રૂપિયા હોય. એમાં કામની કન્ટેન્ટની સાથે સાથે નકામું કન્ટેન્ટ પણ ઘણું બધું હોય. બરાબર, 3 થી 4 રૂપિયાની કિંમત હોય છે. મારા ખ્યાલથી તો અત્યારે 4 રૂપિયા જ કિંમત ચાલે છે. બરાબર, ગુજરાત લ્યો, સંદેશ લ્યો કે દિવ્ય ભાસ્કર લ્યો, એમાં કામની કન્ટેન્ટ ગોતવી પડે. અને મારા માટે જે તમે મારું ઈ મેગેઝિનનો કરંટ અફેરનો કોર્સ પરચેસ કરશો તો તમારે કોઈ પણ વસ્તુ ગોતવી નહીં પડે. બધી વસ્તુ ઓથેન્ટિક મળશે તમને. બરાબર, તો માત્ર ને માત્ર 1 દિવસનું તમે કેલ્ક્યુલેશન કરવા જાઓ, બરાબર, તો તમને 1 રૂપિયા એટલે કે 1.1 કે 1.2 રૂપિયા જેટલું પડતું હશે. બરાબર, તો ન્યૂઝપેપર કરતા તો ઘણો સસ્તો હશે મારો કોર્સ, એવું હું માનું છું. બરાબર, તો જેમને પણ ઈચ્છા છે આપણા કરંટ અફેરના કોર્સમાં જોડાઈ શકે છે. એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાંથી પણ તમે એક્સેસ કરી શકો છો. શરૂ કરીએ હવે આજનો વિડીયો. 10મી ડિસેમ્બરનો સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? એકચ્યુઅલમાં ગઈકાલે હતો 9મી ડિસેમ્બરે, તો 9 ડિસેમ્બર આન્સર થશે. ઓપ્શન સી અહીંયા આપણો આન્સર છે. આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસની ઉજવણી 9 ડિસેમ્બર 2022ના રોજ કરવામાં આવેલી. 2022 માટેની થીમ પણ છે યુનાઇટિંગ ધ વર્લ્ડ અગેન્સ્ટ કરપ્શન. યુનાઇટિંગ ધ વર્લ્ડ અગેન્સ્ટ કરપ્શન આ એની થીમ છે. એ પણ આપણે યાદ રાખીશું. અને સૌથી પહેલી વખત આ દિવસ 2003માં ઉજવાયેલો છે. અને આને અંગ્રેજીમાં પણ નામ યાદ રાખી લેજો, ઇન્ટરનેશનલ એન્ટી કરપ્શન ડે. બરાબર, આટલા અગત્યના પોઈન્ટ છે આપણે આમાંથી યાદ રાખવાના છીએ. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. વર્લ્ડ આયુર્વેદા કોંગ્રેસ અને આરોગ્ય એક્સપો 2022નું આયોજન ભારતના કયા રાજ્યમાં કરવામાં આવેલું? જો તમને ડિફેન્સ એક્સપો પૂછે ને તો ગુજરાતના ગાંધીનગરમાં થાય છે એનું આયોજન. પણ અહીંયા તમને શું પૂછ્યું? આરોગ્ય એક્સપો. બરાબર, વર્લ્ડ આરોગ્ય કોંગ્રેસ અને આરોગ્ય એક્સપો. તો
તો આનું આયોજન છે અત્યારે ગોવામાં કરવામાં આવેલું છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. ગોવા ખાતે આનું આયોજન કરવામાં આવેલું છે. અને 9મી વખત છે વર્લ્ડ આરોગ્ય કોંગ્રેસ છે એનું આયોજન થવા જઈ રહ્યું છે. થીમ પણ છે આની આયુર્વેદા ફોર વન હેલ્થ. ઓકે, આ જે વર્લ્ડ આયુર્વેદ કોંગ્રેસ છે એના માટે 2022ની થીમ પણ રાખવામાં આવી છે આયુર્વેદા ફોર વન હેલ્થ. ઓકે, અને આ કાર્યક્રમમાં જ એક આયુષ્માન નામની કોમિક બુક સિરીઝ છે, બરાબર, એની 3જી આવૃત્તિ છે એનું વિમોચન કરવામાં આવેલું હતું. આ બધું જ આમાંથી યાદ રાખવાનું છે, અગત્યનું છે. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. ક્વેશ્ચન છે, બરાબર, એમાં માઇનોર મિસ્ટેક છે, ટાઈપિંગ મિસ્ટેક છે એકચ્યુઅલમાં. તો ક્વેશ્ચન છે હું તમને રીડ કરીને સંભળાવી દઉં છું. હાલમાં જ ઇન્ટરનેશનલ મિલેટ યર ઓફ મિલેટ, ઓકે, ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ 2023ની ઉજવણી સંયુક્ત રાષ્ટ્ર દ્વારા કયા દેશમાં કરવામાં આવેલી હતી? તો એક વસ્તુ તો ક્લિયર થઈ ગઈ કે જે આંતરરાષ્ટ્રીય બાજરાનું વર્ષ છે, બરાબર, એ ક્યારે ઉજવવાના છીએ? 2023માં. પણ સંયુક્ત રાષ્ટ્રે આની જે ઉજવણી છે, બરાબર, એ કયા સ્થળે કરી? જે ઓપનિંગ સેરેમની કહેવાય એ કયા સ્થળે કરી? તો એ કરી ઇટલીમાં. ઓપ્શન સી આપણો આન્સર થશે. ઇટલીમાં એક ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનનું મુખ્ય મથક પણ છે. તો હાલમાં જ ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ 2023ની ઉજવણી છે સંયુક્ત રાષ્ટ્ર અને ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન બંને દ્વારા મળીને કરવામાં આવેલી હતી. બરાબર, ક્યાં કરવામાં આવેલી હતી? તો કે ઇટલીના રોમ ખાતે. ત્યાં ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન છે એનું મુખ્ય મથક પણ છે. બંને મળીને આનું આયોજન કરશે બાજરાના વર્ષ તરીકે, બજાર નહીં, બાજરાના વર્ષ તરીકે 2023ને આપણે ઉજવવાનું છે, આંતરરાષ્ટ્રીય બાજરાનું વર્ષ. બરાબર, તો ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન છે, બરાબર, એને થોડાક સમય પહેલા એક ડેટા પણ રિલીઝ કરેલો હતો. તો આ ડેટા પ્રમાણે છે ભારત વિશ્વમાં જેટલું બાજરાનું ઉત્પાદન થાય છે એનો કેટલા ટકા હિસ્સો પૂરો પાડે છે? આ ઓફિશિયલ આંકડો છે. 41% હિસ્સો છે ભારત પૂરો પાડે છે. વિશ્વમાં જેટલું પણ બાજરાનું ઉત્પાદન થાય છે એનું 41% આપણા ભારતમાં થાય છે. બહુ ગર્વ લેવા જેવી બાબત છે. અને બાજરાનું સૌથી વધુ ઉત્પાદન ભારતમાં ક્યાં થાય છે? રાજસ્થાન, બરાબર, ત્યાર પછી મહારાષ્ટ્ર, કર્ણાટક અને ગુજરાત ચોથા નંબર છે. બાજરા વિશે વાત થઈ. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. કોસ્ટ ઓફ લિવિંગ ઇન્ડેક્સ એની રેન્કિંગ હાલમાં જાહેર થઈ. આ રેન્કિંગ પ્રમાણે વિશ્વનું રહેવા માટે સૌથી મોંઘું શહેર કયું બન્યું છે? રહેવા માટે સૌથી મોંઘા શહેરની વાત કરું તો આ રેન્કિંગમાં બે શહેરો છે જે પહેલા સ્થાને આવે છે. સિંગાપોર પણ પહેલા નંબરે છે, ન્યુયોર્ક પણ પહેલા નંબરે છે. તો અહીંયા આન્સર આપણો થશે ઓપ્શન સી, એ અને બી બંને. તો હવે કોસ્ટ ઓફ લિવિંગ ઇન્ડેક્સની રેન્કિંગ હાલમાં જાહેર થઈ છે. કુલ કેટલા દેશોનો એમાં સમાવેશ કરેલો? તો કે 172 દેશોનો સમાવેશ કરેલો. એમાં ન્યુયોર્ક અને સિંગાપોર છે બંને પહેલા સ્થાને છે, બરાબર. એટલે રેન્કિંગમાં છે પછી ડાયરેક્ટલી ત્રીજો ક્રમ આપી દીધો છે. આ રેન્કિંગમાં છે, બીજો ક્રમ કોઈને નથી આપેલો. પહેલા સ્થાન ઉપર બે શહેરો છે, ન્યુયોર્ક અને સિંગાપોર. બીજું સ્થાન કોઈનું નથી. ત્રીજું સ્થાન છે ઇઝરાયલનું એક શહેર છે તેલ અવીવ, એ ત્રીજા સ્થાને છે. ભારતની વાત કરી લઈએ તો ભારતના આની અંદર કુલ 3 શહેરોનો સમાવેશ થયેલો, બરાબર. એમાં બેંગ્લોર 161માં ક્રમે છે, ચેન્નાઈ 164 અને અમદાવાદ 165માં ક્રમ પર છે. બસ ભારતની રેન્કિંગ યાદ રાખો, પહેલું, બીજું, ત્રીજો ક્રમ યાદ રાખો. આ રેન્કિંગમાં આટલું ઘણું થઈ જશે. આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસની ઉજવણી હાલમાં ક્યારે કરવામાં આવેલી? આજે છે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસ. 10મી ડિસેમ્બરે આ દિવસ ઉજવાય છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. 10 ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસ ઉજવાય છે. થીમ યાદ રાખી લે, ડિગ્નિટી, ફ્રીડમ એન્ડ જસ્ટિસ ફોર ઓલ. એની થીમ છે. સૌથી પહેલી વખત 1948માં આ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. નેક્સ્ટ વાત કરીએ, કાર્તિકાઈ દીપમ રથોત્સવ, આની ઉજવણી ભારતના કયા રાજ્યમાં કરવામાં આવેલી હતી? તો કાર્તિકાઈ દીપમ રથોત્સવ છે આ તમિલનાડુમાં ઉજવાય છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. તમિલનાડુમાં ખાસ કરીને મદુરાઈ ખાતે છે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો થોડાક તહેવારોનું રિવિઝન કરાવી દો અત્યાર સુધીમાં જેટલા પણ અગત્યના તહેવારો આવેલા છે એનું. તો એક કડલેકાઈ પરિષેપ નામનો એક ફેસ્ટિવલ હતો, કર્ણાટકમાં ઉજવાય છે. મગફળીના પાકનો તહેવાર છે. પછી એક ઇન્ટરનેશનલ લુસાફોન ફેસ્ટિવલની ઉજવણી થઈ હતી ગોવા ખાતે, એ પણ યાદ રાખવાનું છે. નાગાલેન્ડની અંદર 23મો હોર્નબિલ ફેસ્ટિવલ છે, ઉજવણી કરવામાં આવેલી હતી. હોર્નબિલ એક પ્રકારનો પક્ષી હોય છે, તો હોર્નબિલ ફેસ્ટિવલ હમણાં ઉજવાયેલો હતો. સંગાઈ મહોત્સવ મણિપુરમાં હાલમાં ઉજવાયેલો હતો. આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ હરિયાણામાં ઉજવાયેલો હતો.
બાલી જાત્રા મહોત્સવ, બરાબર. અને G20 ના બાલી આરે કન્ફ્યુઝ ન કરતા. G20 ઇન્ડોનેશિયાના બાલી ખાતે આ સમિટ થઈ હતી. ત્યાં પ્રધાનમંત્રીએ બાલી જાત્રા મહોત્સવનું વર્ણન કરેલું. આ ક્વેશ્ચન 100% આવશે. બાલી જાત્રા કયા રાજ્યનો તહેવાર છે? આ ઓડિશાનો તહેવાર છે. તો આટલું આમાંથી યાદ રાખવાનું છે. નેક્સ્ટ હવે આવી જઈએ ક્વિક ન્યૂઝ ઉપર, બરાબર. તો ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ આરોગ્ય સંભાળની સરળ એક્સેસ માટે એશિયાનું પ્રથમ ડ્રોન ડિલિવરી હબ ભારતનું કયું રાજ્ય બન્યું? અથવા તો ડ્રોન ડિલિવરી હબ છે ભારતના કયા રાજ્યમાં શરૂ કરવામાં આવશે? મેઘાલયમાં શરૂ કરવામાં આવશે. આન્સર આવશે મેઘાલય. બહુ જ અગત્યનો ક્વેશ્ચન, ટેબલ ટેનિસ ફેડરેશન ઓફ ઇન્ડિયા એના સૌ પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ બન્યું? તો મેઘના અહલાવત છે સૌથી પહેલા મહિલા અધ્યક્ષ બનેલા છે. એક CSI ના પણ સૌથી પહેલા મહિલા અધ્યક્ષ બનેલા છે, બરાબર. એ કોણ બન્યું છે? નલ્લાથામ્બી કલાઈસેલ્વી. એમને પણ યાદ રાખીશું. એના વિશે ક્વેશ્ચન GPSC માં પૂછાઈ ગયો. મેં તમને ત્યારે 10 વખત જ્યારે પણ વાત આવતી હતી CSIR ની, ત્યારે હું તમને ગળું ફાડીને કહેતો હતો કે આ ક્વેશ્ચન આવશે 100% આવશે. ડીવાયસમાં પૂછાઈ ગયું, બરાબર. હવે આ ક્વેશ્ચનમાં પણ હું તમને કહું છું, ટેબલ ટેનિસ ફેડરેશન ઓફ ઇન્ડિયા એના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ બન્યા છે. એનું નામ છે મેઘના અહલાવત. આને હવે યાદ રાખી લો. જેમ નલ્લાથામ્બી કલાઈસેલ્વીને યાદ રાખી એમ અમને પણ યાદ રાખી લો. 100% એકાદી એક્ઝામમાં તમને ક્વેશ્ચન જોવા મળશે, બરાબર. તો મેઘના અહલાવત ટેબલ ટેનિસ ફેડરેશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ બન્યા છે. ટેબલ ટેનિસ ફેડરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે થયેલી? તો કે 1924માં. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ, યુનિવર્સલ હેલ્થ કવરેજ દિવસ 2022ની ઉજવણી કયા શહેરમાં કરવામાં આવેલી છે? આયોજન કોણે કર્યું એવું પૂછે તો સ્વાસ્થ્ય પરિવાર કલ્યાણ મંત્રાલય. અને આની ઉજવણી ક્યાં કરવામાં આવી પૂછે તો વારાણસી ક્યાં એવું? તો કે ઉત્તર પ્રદેશમાં. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ, વિયેના, હાલમાં જ વિયેનામાં વાસેનાર એરેન્જમેન્ટ એની 26મી વાર્ષિક પૂર્ણાહુતિ પર આયર્લેન્ડ છે એને નીચેનામાંથી કયા દેશને અધ્યક્ષતા સોંપેલી? ઇન શોર્ટ કહેવાય છે એવું કે આ વાસેનાર એરેન્જમેન્ટ છે, બરાબર. તો એમાં આયર્લેન્ડ છે હાલમાં અધ્યક્ષતામાં હતું. હવે એને અધ્યક્ષતા કયા દેશને સોંપી? જેમ કેમ G20માં ઇન્ડોનેશિયા પાસે અધ્યક્ષતા હતી ને પછી આપી ભારતને, એમ આયર્લેન્ડે કોને આપી? આયર્લેન્ડે પણ ભારતને આપી દીધી, બરાબર. તો આન્સર આવશે ભારત. તો ભારત પાસે આ વર્ષમાં ઘણી બધી અધ્યક્ષતા છે 2023માં, બરાબર. અને બીજી વાત કરું તો આ વાસેનાર એરેન્જમેન્ટમાં ભારત ક્યારે જોડાયું? તો કે 2017માં, બરાબર. બાકી આ જે વાસેનાર એરેન્જમેન્ટ છે, બરાબર, એ તમને ઓસ્ટ્રિયાના વિયેનામાં આ કરવામાં આવેલું હતું. હાલમાં સ્ટેટ ઓફ ફાઇનાન્સ ફોર નેચર રિપોર્ટનું બીજું સંસ્કરણ છે કઈ સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવેલું હતું? તો યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ એમના દ્વારા આનું બીજું સંસ્કરણ જાહેર કરવામાં આવેલું. હાલમાં જ ભારતે કાજીરંગા પ્રોજેક્ટ માટે કયા દેશ સાથે કરાર કર્યા છે? તો આ માટે ફ્રાન્સ સાથે કરાર કર્યા છે. હવે કાજીરંગાની વાત આવી છે તો કાજીરંગા છે નેશનલ પાર્ક ક્યારે બનેલો? 1974માં નેશનલ પાર્ક બનેલો, બરાબર. આ ઉપરાંત 2007માં ટાઈગર રિઝર્વ પણ બનેલો. 2 પોઈન્ટ કાજીરંગા વિશે અગત્યના, એક સિંગી ગેંડો જોવા મળે ક્યાં આવેલો? તો કે આસામમાં. ઓકે, તો એટલા અગત્યના પોઈન્ટ કાજીરંગામાંથી છે જે તમારે યાદ રાખવાના છે. કલાંજલિ અંતર્ગત છે સ્વર ધરોહર ઉત્સવની ઉજવણી કોના દ્વારા કરવામાં આવેલી હતી? તો આ સાંસ્કૃતિક મંત્રાલય અને સ્વર ધરોહર ફાઉન્ડેશન દ્વારા આની ઉજવણી કરવામાં આવેલી હતી. હાલમાં કયા દેશના ઈસ્ટર્ન જાવા આઇલેન્ડમાં સેમેરુ જ્વાળામુખી ફાટેલો હતો? આ ઇન્ડોનેશિયામાં ફાટેલો હતો. આન્સર આવશે ઇન્ડોનેશિયા. તો 10મી ડિસેમ્બરના વિડીયોમાં આટલું રાખીએ. મળીએ આવતીકાલે 11મી ડિસેમ્બરના વિડીયોમાં. મેં તમને પ્રોમિસ આપેલો ગઈકાલે એ પ્રમાણે મેં આજનો વિડીયો તમારા માટે મોર્નિંગમાં લાવેલો છું. અને શક્યતા રહેશે તો આવનારા જેટલા પણ વિડીયો આવશે બધા મોર્નિંગમાં તમારા માટે, જે ટાઈમે આપણે પબ્લિશ કરતા હતા એ ટાઈમે તમારા માટે આવતા રહેશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં 11મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.